હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ કુંજલ્સ કિચન। આજે આપણે રવાના સ્ટફિંગવાળા ઘૂઘરા બનાવવાના છીએ, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને આ ઘૂઘરાને તમે 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો। તો તહેવારોના સમયમાં આ ઘૂઘરાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો। તો રેસીપી સ્ટાર્ટ કરીએ। ઘૂઘરાનો લોટ બાંધવા માટે 2 કપ મેંદો લીધો છે અને 3 મોટી ચમચી ઘી છે। તો મેઝરિંગ કપથી માપીને મેંદો લેવાનો છે। સ્ટફિંગ બનાવવા માટે 1/4 કપ રવો લીધો છે, સાથે 1/2 કપ ઘી, 1/2 કપ સૂકા કોપરાનું છીણ અને 1/2 કપ મિલ્ક પાવડર લીધો છે। જો મિલ્ક પાવડર ના હોય તો ટોપરાનું છીણ અડધો કપ લઈ લેવું। અડધો કપ દળેલી સાકર લીધી છે, સાકરની જગ્યાએ ખાંડ પણ લઈ શકાય। સાથે 1 ચમચી એલચી જાયફળનો પાવડર, 2 મોટી ચમચી ઝીણી સમારેલી બદામ અને 2 મોટી ચમચી કિશમિશ લીધી છે। હવે ઘૂઘરાના સ્ટફિંગ બનાવવા માટે એક વાસણમાં 1/2 કપ ઘી લઈ તેમાં 1/4 કપ ઝીણો રવો લેવાનો છે। તો જો તમારી પાસે જાડો રવો હોય તો એને મિક્સર જારમાં થોડો ક્રશ કરી લેવો અને પછી યુઝ કરવાનો। તો હવે રવાને સ્લો ફ્લેમ પર શેકી લઈશું। અત્યારે આપણે 1/2 કપ ઘી લીધું છે, જો આગળ જરૂર પડશે તો 1 ચમચી જેટલું વધારે ઘી નાખીશું। હવે રવાને આપણે લાઇટ બદામી કલરનો શેકવાનો છે। તો મને અત્યારે ઘીની જરૂર છે, તો હું 1 ચમચી ઘી વધારે લઈ રહી છું। હવે આપણે રવાને બરાબર શેકી લેવાનો છે અને આટલો રવો શેકવા માટે 7થી 8 મિનિટ જેવો ટાઈમ લાગે છે। તો જોઈ શકાય છે કે રવામાં એકદમ સરસ કલર આવી ગયો છે। હવે આપણે તેમાં 2 ચમચી જેટલી કાપેલી બદામ નાખીશું અને ફરીવાર 1 મિનિટ જેટલો રવો શેકી લેવાનો છે। તો આમ કરવાથી બદામ પણ સરસ શેકાઈ જાય છે અને તમારે બદામને અલગથી શેકવાની જરૂર નથી પડતી। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી તેમાં 2 મોટી ચમચી કિશમિશ નાખવાની છે અને 1/2 કપ ટોપરાનું છીણ નાખીશું। તો આ બંને વસ્તુને પણ રવા સાથે થોડું શેકી લેવાનું છે। તો ટોપરું અને કિશમિશને વધારે નથી શેકવાનું, એટલે તેને લાસ્ટમાં જ ગેસ બંધ કરીને પછી મિક્સ કરી લેવાનું છે। હવે તેમાં 1 ચમચી જાયફળ ઇલાયચીનો પાવડર નાખી મિક્સ કરી લઈશું અને મિશ્રણને થોડીવાર મિક્સ કરતા રહેવાનું છે અને એ પછી એક સાઈડ ઠંડુ થવા માટે રાખી દેવાનું છે। હવે ઘૂઘરાનો લોટ બાંધવા માટે 2 કપ મેંદો લઈશું। તો તમે અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ એમ પણ લઈ શકો છો। તેમાં 3 મોટી ચમચી ઘી નાખીશું અને હવે લોટમાં બરાબર ઘીનું મોણ મિક્સ કરી લેવાનું છે અને 1 મિનિટ જેટલું મોણને લોટમાં મિક્સ કરતા જવાનું છે, તો જ લોટમાં મોણ બરાબર મિક્સ લાગશે। હવે જરૂર પ્રમાણે થોડું પાણી લઈ લોટ બાંધી લેવાનો છે અને લોટ મીડિયમ કડક બાંધવાનો છે। તો જરૂર પ્રમાણે પાણી લેતા જઈશું અને લોટ બાંધતા જઈશું। તો આટલો લોટ બાંધવા માટે મને અડધા કપ ઉપર 2 ચમચી જેટલા પાણીની જરૂર પડી છે। લોટ બંધાઈને તૈયાર છે। હવે આપણે લોટને 1 મિનિટ જેટલું મસળી લઈશું અને એ પછી લોટને ઢાંકીને 20 મિનિટ જેવું રેસ્ટ આપીશું। હવે ઘૂઘરા માટેનું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે। તો સ્ટફિંગને એકદમ ઠંડુ કરી લીધા પછી તેમાં 1/2 કપ જેટલો મિલ્ક પાવડર અને અડધો કપ જેટલી દળેલી સાકર નાખીશું। તો સાકરના જગ્યાએ તમે ખાંડ પણ વાપરી શકો છો। હવે મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી મિલ્ક પાવડર અને સાકરની કોઈ ગાંઠો ના રહે। તો વ્યવસ્થિત મિક્સ કર્યા પછી મિશ્રણમાં સરસ બાઇન્ડિંગ પણ આવી જશે, જેથી ઘૂઘરા ઇઝીલી ભરી શકાશે। તો હવે લોટ રેસ્ટ અપાઈને તૈયાર છે। તેમાં 5 ચમચી તેલ નાખી લોટને થોડો મસળી લેવાનો છે અને એ પછી તેમાંથી એક સરખી સાઇઝના લુવા બનાવી લેવાના છે। તો તમને જેટલી સાઇઝના ઘૂઘરા બનાવવા હોય એ પ્રમાણેની સાઇઝના બધા લુવા વાળીને તૈયાર કરી લેવાના છે। તો હવે આપણે ઘૂઘરા માટે પૂરી વણીશું।
જો તમે બધી પૂરી એકસાથે વણીને તૈયાર કરવાના હોય તો પૂરીને ઢાંકીને રાખવી, નહીંતર ઘૂઘરા વાળતા સમયે ફાટી જશે. તો આ રીતે આપણે મીડિયમ થીક પૂરી વણી લેવાની છે. તો હવે પૂરીની વચ્ચે આ રીતે 2 ચમચી જેટલું સ્ટફિંગ મૂકી દઈશું અને થોડું સ્ટફિંગને દબાવી દેવાનું છે. અને હવે બધી સાઈડ પર થોડું થોડું પાણી લગાવી દેવાનું છે. જો તમારો લોટ પરફેક્ટ બંધાયો હશે તો તમે પાણી નહીં લગાવો તો પણ ચાલશે. અને હવે ઘૂઘરાને પહેલાં વચ્ચેની બાજુથી ચિપકાવવાનો છે, પછી એક સાઈડ આ રીતે અને પછી બીજી સાઈડથી આ રીતે આખો જ ઘૂઘરો વ્યવસ્થિત સીલ કરી લેવાનો છે. આ રીતે કર્યા પછી કિનારીને થોડી દબાવી લઈશું જેથી પતલી થઈ જાય, અને એક સાઈડથી આ રીતે કોર્નર અંદરની બાજુ વાળતો જવાનો છે અને ઘૂઘરાને આ રીતે ચીપટી લેતી જવાની છે. તો એકદમ સરસ ઝીણી ઝીણી કાંગરી બનીને તૈયાર થઈ જશે. અને છેડાના ભાગને આ રીતે પાછળની બાજુ ચિપકાવી દેવાનો છે. તો આપણો ઘૂઘરો એકદમ સરસ રીતે વળાઈને તૈયાર છે. હવે હું તમને બીજી મેથડથી પણ ઘૂઘરો કઈ રીતે ભરાય એ બતાવી રહી છું. એના માટે પણ આપણે આ રીતે પૂરી વણી લીધી છે. એ પછી આંગળી અને અંગૂઠાને આ રીતે રાખી તેની ઉપર પૂરી મૂકી દેવાની છે અને વચ્ચે થોડું ખાડા જેવું કરી દેવાનું છે. પછી તેની અંદર 2 થી 2.5 ચમચી જેટલું આપણે પૂરણ ભરીશું અને ઘૂઘરાને એક સાઈડથી આ રીતે બંધ કરીશું અને ધીરે ધીરે કરતાં આખો ઘૂઘરો પેક કરતો જવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ મેથડ બહુ જ ઇઝી છે. હું હંમેશા આ મેથડથી જ ઘૂઘરા ભરતી હોઉં છું. તો ઘૂઘરાને આ રીતે સરસ સીલ કરી દઈશું. અને જો તમને ઝીણી કાંગરી વાળતા ના ફાવતી હોય તો આ ઘૂઘરામાં હું તમને આ મોટી કાંગરી વાળતા બતાવું છું. જો આ રીતે પણ મોટી કાંગરી વાળીને કરશો તો ફટાફટ વળાઈ પણ જશે અને આ પણ લુકવાઇઝ સરસ જ લાગે છે. તો હવે ઘૂઘરો ભરવાની બીજી રીત જે મેં તમને બતાવી હતી એ હું તમને ફરીવાર બતાવી રહી છું. આ રીતે આંગળી અને અંગૂઠાઓ ઉપર પૂરી મૂકી દેવાની છે અને સ્ટફિંગ ભરીને ફરીવાર આપણે એને ચિપકાવી દેવાનું છે. તો એક બાજુથી ચિપકાવવાનું ચાલુ કરીશું અને બીજા છેડા સુધી આપણે ધીમે ધીમે આ રીતે બંને જ સાઈડને ચિપકાવતા જઈશું. તો આ ઇઝી મેથડ છે. તમે જો એકવાર ટ્રાય કરશો તો તમને ચોક્કસથી આ ગમશે જ. હવે ઘૂઘરો આ રીતે સીલ થઈ ગયા પછી જો તમને કાંગરી વાળતા નથી આવડતું તો આપણે એની માટે આ રીતે કાંટો ચમચી લેવાની છે અને ઘૂઘરાની સાઈડ પર કાંટા ચમચીથી ઇમ્પ્રેશન આપી દઈશું. તો તમે ઘૂઘરાને કાંગરી નહીં વાળો તો પણ ઘૂઘરો લુકવાઇઝ સરસ લાગશે. તો આવી જ રીતે મેં બધા ઘૂઘરા વાળીને તૈયાર કરી લીધા છે. આટલા મેઝરમેન્ટથી આપણા 15થી 17 નંગ ઘૂઘરા બનીને તૈયાર થાય છે. તો હવે ઘૂઘરા તળવા માટે આપણે મીડિયમ ગરમ તેલ લેવાનું છે અને તેમાં ધીરે ધીરે આપણે બધા ઘૂઘરા નાખીને તળી લેવાના છે. ઘૂઘરા નાખ્યા પછી એકવાર ઘૂઘરા ઉપર આ રીતે આવે એ પછી જ એને ફેરવવાના છે. જો પહેલાં ફેરવશો તો ઘૂઘરા તમારા તૂટી જશે. ઘૂઘરામાં આ રીતે બદામી કલર આવે ત્યાં સુધી આપણે ઘૂઘરાને તળી લેવાના છે અને એકદમ સરસ આપણા ઘૂઘરા તળાઈને તૈયાર થયા છે. આ જ રીતે આપણે બધા ઘૂઘરા તળીને તૈયાર કરી લઈશું. તો તમને આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક યુ.